हेलो स्टूडेंट्स, हूँ छू सावलिया सर और मारी यूट्यूब चैनल सावलिया सर केमिस्ट्री ट्रेनर में आपनु स्वागत है। विद्यार्थी मित्रों, आ लेक्चर में आप हाइड्रोजन वायुना औद्योगिक उत्पादन माटेनी पद्धतिओ विषे जाणीशू। आम तो मुख्य त्रण पद्धतिओ है, परंतु ते पैकी फक्त बे पद्धतिओनो कॉन्सेप्ट आपणे आ लेक्चर में क्लियर करीशू। एमांथी सौथी पहली पद्धति कैपिटल ए करीने टाइटल लख्यू छे, लेन पद्धति। लेन नामना वैज्ञानिके आ पद्धति शोधेली छे, एटले एना नामने आधारे लेन पद्धतिनो अहींया आपणे टाइटलमां उल्लेख कर्यो छे। शब्दो आ प्रमाणे छे, छिद्राळु लोखंड परथी 773 થી 1050 કેલ્વિન તાપમાને પાણીની વરાળ પસાર કરવાથી H2 વાયુ મળે છે। પ્રક્રિયા સમીકરણ આ પ્રમાણે લખ્યું છે, ત્રણ મૂળ Fe પ્રક્રિયાની તત્વયોગમિતિ પ્રમાણે સમીકરણ છે। ત્રણ મૂળ Fe એ ચાર મૂળ પાણીની વરાળ સાથેની પ્રક્રિયાથી Fe3O4 બનાવે છે, જેને ફેરસોફેરિક ઓક્સાઇડ કહેવાય। વિદ્યાર્થી મિત્રો, ફેરસોફેરિક ઓક્સાઇડ એમાં Fe+2 અને Fe+3 એવા બંને આયનો હાજર હોય છે, અને તેથી Fe+2 એટલે ફેરસ આયન અને Fe+3 એટલે ફેરિક આયન, અને એને અનુલક્ષીને નામ છે ફેરસોફેરિક ઓક્સાઇડ। અને ચાર મૂળ H2 વાયુ પણ આપણને મળે છે। આગળ એક વિશેષ માહિતી લખેલી છે જે MCQ માટે ખૂબ અગત્યની છે। અહીં ઉદ્ભવતા Fe3O4 એટલે કે ફેરસોફેરિક ઓક્સાઇડની H2 સાથેની પ્રતિગામી દિશામાં, એટલે કે આ પુરોગામી દિશા છે, પ્રતિગામી એટલે રિવર્સ પ્રક્રિયા થશે, પ્રતિગામી દિશામાં પ્રક્રિયા શક્ય હોવાથી પરત એટલે કે પાછું આપણને લોખંડ અને પાણી મળે છે। એટલે કે અહીં જે પ્રક્રિયા અહીંયા તમને દર્શાવવામાં આવી છે, સ્વાભાવિક છે કે એ પ્રક્રિયા બંધપાત્રમાં થશે, કારણ કે અહીં પાણીની જે ઊંચા તાપમાનવાળી જે વરાળ દાખલ કરવામાં આવે છે એ વાયુ સ્વરૂપની છે, અને તેથી બંધપાત્રમાં આ પ્રક્રિયા થશે। બંધપાત્રમાં પ્રક્રિયા થાય છે એટલે ઉદ્ભવતા H2 વાયુ સાથે આ ફેરસોફેરિક ઓક્સાઇડ એ સંપર્કમાં જ રહેશે, અને તેથી એ પ્રતિગામી પ્રક્રિયાના ચાન્સીસ વધે છે અને આપણને પરત લોખંડ અને પાણી એ મળી શકે છે। આ જે પરત જે પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય એ પ્રક્રિયાને વિવિફિકેશન, જેને ગુજરાતીમાં પુનઃ જીવંત પ્રક્રિયા અથવા જીવંતતા પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે। એટલે લખ્યું છે, જેને વિવિફિકેશન એટલે કે પુનઃ જીવંત અથવા જીવંતતા પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે। પ્રક્રિયામાં કાર્બન મોનોક્સાઇડ એટલે કે CO વાયુ ઉમેરીને H2 વાયુને બચાવી શકાય છે। એટલે અહીં લખ્યું છે એ પ્રમાણે કે Fe3O4 ઉદ્ભવ્યો એ આ H2 સાથે પ્રતિગામી દિશામાં પ્રક્રિયા કરે, એટલે H2 વાયુ આપણે જે ઔદ્યોગિક રીતે H2 વાયુ મોટા જથ્થામાં H2 વાયુ મેળવવો છે એ H2 વાયુ આપણને મળશે નહીં। એટલે H2 વાયુને બચાવવા માટે શું કરવામાં આવે છે, તો પ્રક્રિયામાં કાર્બન મોનોક્સાઇડ ઉમેરવામાં આવે છે, અને એ જે કાર્બન મોનોક્સાઇડ ઉમેરવાથી પ્રક્રિયા થાય છે એ આવી થાય છે કે ફેરસોફેરિક ઓક્સાઇડ સાથે કાર્બન મોનોક્સાઇડ એ પ્રક્રિયા કરે છે। કાર્બન મોનોક્સાઇડ એ Fe3O4 માટે રિડક્શન કરતા તરીકે વર્તે છે, પોતાનું ઓક્સિડેશન કરે છે અને પોતે CO2માં રૂપાંતરિત થાય છે, અને Fe આપણને પરત મળે છે, અને જેના કારણે પ્રતિગામી દિશામાં આ પ્રક્રિયા અટકી જાય છે, એટલે આપણને H2 વાયુ એ નિપજ તરીકે મળી શકે છે। કેપિટલ બી કરીને આપણે એક ટાઇટલ બીજું લખ્યું છે, એ છે વિદ્યુત વિભાજન દ્વારા મોટા જથ્થામાં H2 વાયુનું ઉત્પાદન। તો અહીંયા એક સામાન્ય અથવા તો જે સાર્વત્રિક લાગુ પડે એવી એક બાબત અહીંયા લખી છે કે ઔદ્યોગિક રીતે મોટા વિદ્યુત વિભાજન કોષો, પ્રયોગશાળામાં જે વિદ્યુત વિભાજન કોષો છે એ કદમાં ઘણા નાના છે, પણ જો ઔદ્યોગિક રીતે આપણે H2 વાયુ મેળવવો હોય તો મોટા કદના વિદ્યુત વિભાજન કોષો, જેને આપણે ઔદ્યોગિક રીતે પ્લાન્ટ એવું કહીએ છીએ, તો ઔદ્યોગિક રીતે મોટા વિદ્યુત વિભાજન કોષો કે જેને પ્લાન્ટ કહેવાય, એના દ્વારા પણ H2 વાયુને વિપુલ જથ્થામાં મેળવી શકાય છે, જેની મુખ્યત્વે બે પદ્ધતિઓ છે। એટલે વિદ્યુત વિભાજનથી મોટા જથ્થામાં મોટા પાયે આપણે H2 વાયુ મેળવવો હોય તો એની બે પ્રકારની વિદ્યુત વિભાજન પ્રક્રિયાઓ અથવા તો પદ્ધતિઓ છે, જેમાં I કરીને ટાઇટલ લખ્યું છે, પાણીના વિદ્યુત વિભાજન દ્વારા। વિદ્યાર્થી મિત્રો, પાણી એ વિદ્યુતનું અતિમંદ વાહક છે, કારણ કે પાણી એનું સ્વ આયનીકરણ અતિ અતિ અલ્પ માત્રામાં થાય છે,
એટલે પાણીમાંથી વિદ્યુતનું વહન કરવું એ ઘણું મુશ્કેલ છે. અને તેથી અહીંયા એક બાબત આપવામાં આવી છે કે સામાન્ય રીતે H2SO4 જેવા ખનિજ એસિડ, વિદ્યાર્થી મિત્રો H2SO4 એ પ્રબળ એસિડ છે, એને ખનિજ એસિડ પણ કહેવામાં આવે છે. H2SO4, HNO3, H3PO4 એટલે કે ફોસ્ફોરિક એસિડ, નાઇટ્રિક એસિડ, આ બધા પણ ખનિજ એસિડ છે. એટલે અહીં આપણે H2SO4 જે સૌથી પ્રબળ એ ખનિજ એસિડ છે. તો સામાન્ય રીતે H2SO4 જેવા ખનિજ એસિડના થોડા ટીપા ઉમેરીને બનાવેલા મંદ એસિડયુક્ત પાણીનું નિષ્ક્રિય ધ્રુવો વડે મોટા પાયે વિદ્યુત વિભાજન કરીને કેથોડ ઉપર મોટા જથ્થામાં H2 વાયુ મેળવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે પ્રબળ એસિડના થોડા ટીપા ઉમેરીશું એટલે એ એસિડનું અતિમંદ દ્રાવણ બની જશે. એસિડ એ પૂરેપૂરી માત્રામાં વિયોજિત થશે અને એ પાણીના સ્વાયનીકરણને પ્રેરશે, એટલે કે પાણીનું સ્વાયનીકરણ એનાથી વધુ માત્રામાં થશે અને તેથી પાણીમાંથી વિદ્યુતનું વહન એ વધુ સરળ બનશે અને પરિણામે પાણીની વિદ્યુત વિભાજન પ્રક્રિયા એ પણ વધુ સરળ બનશે. એટલે અહીં જે લખાણ લખેલું છે એ વાસ્તવમાં પાણીના સ્વાયનીકરણને વધારવા માટે શું કરવામાં આવ્યું છે એના વિશે લખવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણે અહીંયા એસિડ વિશે લખ્યું છે કે પ્રબળ એસિડના થોડા ટીપા ઉમેરીને, એના બદલે આપણે NaCl જેવો ક્ષાર એ પણ ખૂબ જ થોડી માત્રામાં આપણે નાખી દઈએ તો પણ આ પ્રક્રિયા શક્ય બને છે. તો આગળ વધીએ. કેથોડ ઉપર પ્રક્રિયા થશે એ પાણીની રિડક્શન પ્રક્રિયા થશે, કારણ કે પાણીના જ વિદ્યુત વિભાજનની વાત થઈ છે. એટલે કેથોડ ઉપર પાણીનું રિડક્શન, એનોડ ઉપર પાણીનું ઓક્સિડેશન. તો તમે જોઈ શકો છો કે 2 મોલ પાણી એ 2 ઇલેક્ટ્રોન મેળવી H2 ગેસ અને 2OH- આયનો આપશે. H2 ગેસ એ વિદ્યુત ધ્રુવ પર પરપોટા સ્વરૂપે એ મુક્ત થશે અને 2OH- આયનો પાણીમાં એટલે કે દ્રાવણમાં રહેશે. એનોડ, તો એનોડ ઉપર પણ પાણીનું જ ઓક્સિડેશન થશે. પાણીનો અણુ 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે, અહીંયા 2 ઇલેક્ટ્રોન મેળવવાની વાત છે, એટલે ઇલેક્ટ્રોનની દ્રષ્ટિએ એનોડિક અને કેથોડિક પ્રક્રિયા સમાન છે. તો એનોડ ઉપર પાણીનું ઓક્સિડેશન થાય છે, 0.5 મોલ O2 મળે છે અને 2 મોલ H+ આયનો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, કેથોડ ઉપર H2 વાયુ મળે છે અને એનોડ ઉપર O2 વાયુ મળે છે. જો આ બંને પ્રક્રિયા એટલે કે એનોડિક અને કેથોડિક પ્રક્રિયાનો સરવાળો કરીએ તો પરિણામી કોષ પ્રક્રિયા આવી મળશે. પાણીના 3 અણુ છે જમણી બાજુએ. અચ્છા, આપણે અહીંયા 2 ઇલેક્ટ્રોનની સામે 2 ઇલેક્ટ્રોનને બાદ કરીશું, કેન્સલ કરીશું. જમણી બાજુએ આપણને H2 ગેસ, 1/2 O2 ગેસ, 2 મોલ OH- અને 2 મોલ H+ મળે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, 2 મોલ H+ ને 2 મોલ OH- એનાથી પાણીના 2 અણુ બનશે. અહીંયા પાણીના 3 અણુ છે, તો 3 અણુ પ્રક્રિયક બાજુ, 2 અણુ નીપજ બાજુ. તો બાદબાકી કરીએ તો પ્રક્રિયક બાજુએ પાણીનો 1 જ અણુ રાખીએ, એટલે અથવા કરીને પ્રક્રિયા સમીકરણ લખીએ તો એ પાણીની વિદ્યુત વિભાજન પ્રક્રિયા છે. તમે જોઈ શકો છો પ્રક્રિયક તરીકે 1 મોલ પાણી છે, વિદ્યુત વિભાજનથી નિપજ તરીકે 1 મોલ H2 અને 0.5 મોલ O2 મળે છે. H2 છે એ આપણને કેથોડ ઉપર મળે છે અને O2 છે એ આપણને એનોડ ઉપર મળે છે. એટલે અહીં આપણને બાય પ્રોડક્ટ તરીકે એનોડ ઉપર O2 વાયુ પણ પ્રાપ્ત થાય છે. પરંતુ આ વિદ્યુત વિભાજન પ્રક્રિયા માટેના વિદ્યુત વિભાજન કોષો એ ખૂબ જ મોટા કદના, કે જેને આપણે પ્લાન્ટ કહીએ એ પ્રકારે હોય છે, અને તેથી અહીંયા H2 વાયુનું ઉત્પાદન એ મોટા પાયે થાય છે. ત્યાર પછી છે બ્રાઇન જળ. આ બ્રાઇન વોટર એટલે કે સમુદ્ર જળ, એના વિદ્યુત વિભાજનથી પણ આપણને H2 વાયુ એ મળી શકે છે. પરંતુ એ વિદ્યુત વિભાજન માટે પણ ખૂબ જ મોટા કદના એટલે કે ઔદ્યોગિક પ્લાન્ટની જરૂર પડે છે. અહીંયા આપણે લખ્યું છે સમુદ્ર જળ, આપણે એને બ્રાઇન જળ એટલે કે બ્રાઇન વોટર તો કહીએ છીએ, પણ એનું સરળ સમજૂતી છે NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ. કારણ કે આપણે એવું જાણીએ છીએ કે સમુદ્ર જળમાંથી જ મીઠું મેળવવામાં આવે છે, એની સાથે બીજા ક્ષારો હોય છે. પરંતુ ધારો કે સમુદ્ર જળ એ આપણે નથી લેતા અને એના બદલે મીઠાનું જલીય દ્રાવણ અને એ પણ સાંદ્ર લઈએ છીએ તો પણ આ જ પ્રક્રિયા થશે. પરંતુ સામાન્ય રીતે ઔદ્યોગિક રીતે જો આ પ્રક્રિયા કરવાની હોય તો મીઠાનું સાંદ્ર જલીય દ્રાવણ બનાવવામાં આવતું નથી, સીધે સીધું સમુદ્ર જળ જ લેવામાં આવે છે. એટલે અહીંયા સમુદ્ર જળનો ઉલ્લેખ કર્યો છે. તો લખ્યું છે સમુદ્ર જળ
NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ નું નિષ્ક્રિય ધ્રુવો વડે મોટા પાયે વિદ્યુત વિભાજન કરવાથી પણ કેથોડ ઉપર પુષ્કળ પ્રમાણમાં H2 વાયુ મળે છે. અહીં નીચે મુજબની પ્રક્રિયા થશે. તમે જોઈ શકો છો જલીય દ્રાવણમાં મીઠાનું આ રીતે વિયોજન થશે. NaCl નું વિયોજન થાય એટલે Na+ અને Cl- આયનો બનશે. આપણે બે મોલ NaCl લીધો છે એટલે બે Na+ આયન ને બે Cl- આયન બનશે. પ્રક્રિયાની તત્વયોગમિતિ પ્રમાણે આપણે આ બે મોલ દર્શાવેલા છે. જલીય દ્રાવણમાં H2Oની હાજરીમાં Na+ નું રિડક્શન શક્ય નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એવું જાણીએ છીએ કે જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધુ સાપેક્ષમાં એનું સરળતાથી રિડક્શન થાય, તો અહીં Na+ ની સાપેક્ષે H2Oનું રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધુ છે અને તેથી કેથોડ ઉપર પાણીનું જ રિડક્શન શક્ય બનશે. એટલે બે મોલ પાણી એ બે ઇલેક્ટ્રોન મેળવી અને H2 વાયુ મુક્ત કરે છે અને દ્રાવણમાં બે OH- આયનો રહે છે. અહીંયા પણ આપણે કેથોડ ઉપર પાણીની રિડક્શન પ્રક્રિયા દર્શાવેલી છે અને બંને રિડક્શન પ્રક્રિયા સમાન છે એ તમે જોઈ શકો છો. યાદ રાખવું જરૂરી છે. હવે મેં અહીંયા લખ્યું છે બે OH- આયનની નીચે બે NaOH સ્વરૂપે, કારણ કે તમે જુઓ કે દ્રાવણમાં Na+ આયનો છે પરંતુ Na+ આયનનું રિડક્શન શક્ય નથી. એટલે દ્રાવણમાં Na+ આયનો એ એમને એમ એઝ ઇટ ઇઝ પડ્યા રહેશે અને કેથોડિક પ્રક્રિયાથી બે OH- આયનો બનશે. એ આ બે Na+ આયનો સાથે બે NaOH અણુઓ તરીકે દ્રાવણમાં હાજર રહેશે. એ વિયોજિત હશે પરંતુ આપણે એને બે NaOH અણુ સ્વરૂપ એ દર્શાવી શકીએ છીએ. તેમજ એનોડ ઉપર, તો એનોડ ઉપર Cl- આયનનું ઓક્સિડેશન થશે. Cl- આયનનું ઓક્સિડેશન થવાથી Cl2 વાયુ મળશે અને બે ઇલેક્ટ્રોન મુક્ત થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ તમે જોઈ શકો છો કેથોડ ઉપર વપરાતા ઇલેક્ટ્રોન અને એનોડ ઉપર મુક્ત થતા ઇલેક્ટ્રોન એ બંનેની સંખ્યા સમાન છે. આ પ્રમાણેનું પ્રક્રિયા સમીકરણ હોવું જરૂરી છે. આપણે જો ત્રણે ત્રણ સમીકરણને મિલાવીએ તો પરિણામી પ્રક્રિયા, હું ત્રણે ત્રણ સમીકરણની વાત કરું છું, એક બે અને ત્રણ, તો ત્રણે ત્રણ પ્રક્રિયા સમીકરણને મિલાવીએ તો આપણે જો બે Na+ ને બે Cl-, તો અહીંયા બે Cl- સામે બે Cl- આયન કેન્સલ છે. બે Na+ એ બે OH- આયન સાથે બે NaOHના અણુ તરીકે છે. પાણીના બે અણુ એ પ્રક્રિયક તરીકે છે. NaCl-ના બે અણુ પ્રક્રિયક તરીકે છે. નિપજ તરીકે H2 ગેસ છે, Cl2 ગેસ છે અને બે NaOH છે. એટલે પરિણામી પ્રક્રિયા સમીકરણ આ પ્રમાણે થશે. 2NaCl એક્વિયસ પ્લસ 2H2O લિક્વિડ, વિદ્યુત વિભાજન H2 ગેસ કેથોડ ઉપર મળશે આપણને, Cl2 ગેસ એનોડ ઉપર મળશે અને બે NaOH એ દ્રાવણમાં રહેશે. વિદ્યાર્થી મિત્રો, એક સ્પષ્ટતા ઓરલી એટલે કે મૌખિક રીતે કરવામાં આવે છે કે વાસ્તવમાં ઔદ્યોગિક દ્રષ્ટિએ જો Cl2 વાયુ મેળવવાની વાત હોય તો પણ આ જ પ્રક્રિયા આવશે અને NaOH મેળવવાની વાત હોય તો પણ આ જ પ્રક્રિયા આવશે. NaOH દ્રાવણમાં મળે છે. દ્રાવણનું સાંદ્રણ કરવાથી NaOHના પારભાસક ટુકડા એટલે કે સાકરના ટુકડા જેવા ટુકડા એ આપણને, સ્ફટિક એ આપણને પ્રાપ્ત થાય છે. એટલે NaOHના ઔદ્યોગિક ઉત્પાદન માટે પણ આ જ પદ્ધતિ થશે. Cl2ના ઔદ્યોગિક ઉત્પાદન માટે પણ આ જ પદ્ધતિ થશે અને આપણે H2ના ઔદ્યોગિક ઉત્પાદન માટે તો આ પદ્ધતિ જોઈ રહ્યા જ છીએ. એટલે કે અહીં બાકીની જે બે નિપજો છે એ આપણે અત્યારે એને બાય પ્રોડક્ટ એટલે કે ઉપનિપજ તરીકે સમજીશું. એક નોંધ અહીંયા લખવામાં આવી છે ખાસ. વિદ્યાર્થી મિત્રો, આ જે પદ્ધતિ છે અથવા આ જે પ્રક્રિયા છે એનો ઉલ્લેખ બાર સાયન્સ ચેપ્ટર નંબર 3 વિદ્યુત રસાયણ એમાં NaCl-નું વિવિધ પરિસ્થિતિમાં વિદ્યુત વિભાજન એની અંદર પણ એનો ઉલ્લેખ છે. તમે ખાસ અભ્યાસ કરજો. અહીંયા નોંધ તરીકે એક બાબત લખી છે કે જો NaCl-નું મંદ જલીય દ્રાવણ હોય તો એનોડ ઉપર એટલે કે આ પ્રક્રિયા જે દર્શાવી છે 2Cl- give Cl2 plus 2 ઇલેક્ટ્રોન એ પ્રક્રિયાને બદલે, એટલે લખ્યું છે એનોડ ઉપર Cl-ને બદલે H2Oનું જ ઓક્સિડેશન થઈને O2 વાયુ પ્રાપ્ત થશે, જેથી કુલ પ્રક્રિયા એ પાણીની વિદ્યુત વિભાજન પ્રક્રિયા જે અહીંયા આપી છે એના જેવી થશે. કારણ કે અહીંયા Cl-નું ઓક્સિડેશન નથી થતું, પાણીનું ઓક્સિડેશન થાય છે. લખ્યું છે કે Cl-ને બદલે પાણીનું ઓક્સિડેશન થશે એટલે આવી પ્રક્રિયા થશે. હવે કેથોડ ઉપર તો આ જ પ્રક્રિયા થવાની છે, પરંતુ એનોડ ઉપર આ પ્રક્રિયાને બદલે જો આ પ્રક્રિયા થાય તો પરિણામી પ્રક્રિયા એ પાણીની જ
विद्युत विभाजन प्रक्रिया थशे। विद्यार्थी मित्रों, बार साइंस चैप्टर नंबर 3 विद्युत रसायण, एनी अंदर मैं हमणा कीधु ए प्रमाणे NaCl नू विविध परिस्थिति में विद्युत विभाजन ए मुद्दानी अंदर आनो उल्लेख छे अने आ नोंध तरीके जे लख्यू छे एनो पण उल्लेख छे। कारण के आ सांद्र जलीय द्रावण छे, जरा अहीं मंद जलीय द्रावण छे। ए उपरांत NaCl ना पिघलनना विद्युत विभाजन विषयनो पण अभ्यास त्यां दर्शावामां आव्यो छे, तमारे ए खास करी लेवो जोईए। विद्यार्थी मित्रों, जो तमने आ वीडियो लेक्चर गम्यो होय तो लाइक आपजो, शेर करजो अने सब्सक्राइब पण करजो। अगाउना लेक्चरनु रिविजन अने पाठ्यपुस्तकनु वाचन करता रहेजो। आ लेक्चर अंगे कोई पण डिफिकल्टी होय तो मने व्हाट्सअप करी शकाय। आभार, फरी मळीशुं नवा वीडियो लेक्चरमां।